ગુડ મોર્નિંગ માય ડિયર સ્ટુડન્ટ, માય સેલ્ફ ઠાકોર જસવંત. આજે આપણે ધોરણ 9 વિષય સંસ્કૃત યુનિટ નંબર 1 સમર્ચનમનો અભ્યાસ કરીશું. આજે આપણું આ પહેલું લેસન છે સમર્ચનમ, એટલે કે જે શ્લોક લેસન છે. તો શ્લોક લેસન શરૂ કરતાં પહેલાં આપણે થોડીક ડિટેલ જાણી જોઈએ કે જે ગદ્ય લેસનમાં તમે જે સંસ્કૃતમાં ભણો છો તો એમાં જેટલું ધ્યાન રાખો છો તો એમાંથી થોડુંક વધારે ધ્યાન આ શ્લોક લેસનમાં રાખવાનું હોય છે. કેમ કે શ્લોક લેસન હોય છે નાના, પરંતુ એમાં જે જ્ઞાન છે એનું જે ભાષાંતર છે એ થોડું ઓકવર્ડ હોય છે. તો એના માટે એના જે શબ્દાર્થ છે એ મહત્ત્વની બાબત છે. એના શબ્દાર્થ જો તમે સારી રીતે તૈયાર કરી શકો તો એનું ભાષાંતર પણ તમને ઇઝીલી આવડી જાય છે. ઓકે, તો હવે આપણે સમર્ચનમ જે છે તેની ભાષાંતર કરીએ તેની પહેલાં એની થોડી વિગત જોઈ લઈએ કે એમાં આ જે સમર્ચનમ છે એમાં વૈદિકમ અને લૌકિકમ એમ બે પ્રકારના શ્લોક આપેલા છે. હવે એને શ્લોક કહેવા કે મંત્ર કહેવાય એ પણ આપણે જોઈ લઈશું. તો અહીંયા પહેલો જે છે એમાં અગ્નિ મિલે, આવો અહીંયા વાક એક શબ્દ છે. કયો શબ્દ છે? અગ્નિ મિલે. તો હવે તમે જોઈ શકો છો કે અગ્નિની નીચે અંડરલાઈન છે અને મીની ઉપર એક ઊભી લાઈન છે. ઓકે, જો ફરીથી તમને કહી દઉં, બોર્ડ પર તમે જુઓ કે આની નીચે આડી લાઈન છે અને મી એની ઉપર ઊભી લાઈન છે. તો એ શું સાબિત કરે છે? તો આપણે જોઈ લઈએ કે વેદોની ભાષા સસ્વર એટલે કે સ્વર સાથે બોલાય છે અને લખાય પણ છે. સ્વર ત્રણ પ્રકાર છે: સ્વરિત, અનુદાત અને ઉદાત, અથવા ઉદાત, અનુદાત અને સ્વરિત. ઋગ્વેદના મંત્રોને બોલતી વખતે ઉદાત સ્વર થોડો ઊંચેથી, ઉદાત સ્વર જે છે એ થોડા ઊંચા અવાજે, અનુદાત સ્વર થોડો નીચેથી અને સ્વરિત સ્વર મધ્યમથી લખાય છે, બોલાય છે. કેવા લયથી બોલાય છે, કેવા અવાજથી બોલાય છે? તો આ પ્રમાણે બોલાય છે. ફરીથી જોઈ લઈએ કે ઉદાત થોડો ઊંચેથી બોલાય છે, અનુદાત થોડો નીચેથી અને સ્વરિત જે સ્વર છે એ મધ્યમ અવાજથી બોલાય છે. જ્યારે ઋગ્વેદ તથા યજુર્વેદના મંત્રોને લખતી વખતે અનુદાત સ્વર બતાવવા માટે, આ યાદ રાખજો કે ઋગ્વેદ તથા યજુર્વેદના મંત્રોને લખતી વખતે અનુદાત સ્વર બતાવવા માટે આડી લીટી. તો આ જે આડી લીટી છે એ કયો સ્વર છે? અનુદાત સ્વર છે. આ જ રીતે જે અક્ષરની નીચે આડી રેખા દોરવામાં આવે છે તે, એ જ રીતે સ્વરિત સ્વર બતાવવા માટે ઊભી લીટી. તો આ મી છે એ સ્વરિત સ્વર છે. ઓકે, કે એમાં સ્વર છુપાયેલો છે અને આમાં અનુદાત સ્વર છે, આમાં સ્વરિત સ્વર છે. ઓકે, આ રીતે અક્ષરની ઉપર ઊભી રેખા કરવામાં આવે છે. અને ઉદાત સ્વર બતાવવા માટે કોઈ પણ પ્રકારનું ચિહ્ન વપરાતું નથી. એટલે કે અહીંયા જે જ્ઞ છે, લે છે એ કેવા છે? એક પણ પ્રકારના, એટલે કે ઉદાત પ્રકારના છે કે જેમાં કોઈ પણ પ્રકારનું ચિહ્ન નથી. ઓકે, તો આ થઈ ગઈ આની ડિટેલ. હવે જોઈએ કે આપણને એટલો તો ખ્યાલ આવી જાય છે કે અહીંયા જે વૈદિકમ અને લૌકિકમમાં જે આપેલું છે એ વેદ મંત્રો છે. એને આપણે શ્લોક કહીશું નહીં, કેમ કે ઋગ્વેદ અને યજુર્વેદમાં જે શ્લોક છે એને આપણે મંત્ર તરીકે ઓળખીએ છીએ. ઓકે, તો વેદો ભારતના પ્રાચીન સમાજ અને ધર્મના આધારભૂત ગ્રંથો છે. વેદ કેટલા છે? 4: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. વેદમાં આવતા વચનોને મંત્ર કહે છે. વચન એટલે કે શ્લોક. ઓકે, તો તેને આપણે મંત્ર કહીએ છીએ. વેદ મંત્રોમાં ક્યારેક સ્તુતિ કરવામાં આવે છે, તો ક્યારેક પ્રાર્થના, ક્યારેક
કોઈનું વર્ણન તો ક્યારેક કોઈ તત્વજ્ઞાનની ગૂઢ વાત. પ્રસ્તુત પાઠમાં સ્તુતિ, પ્રાર્થના અને પૂજન નમન માટેના 3 મંત્રોનો સમાવેશ કરાયો છે. જુઓ, આ જે લેસન છે સમર્ચનમ, એમાં કેવું છે, પ્રાર્થના છે, સ્તુતિ છે અને પૂજન અને નમન માટેના 3 મંત્રો લેવાયા છે. વેદ વગેરેમાંથી પ્રેરણા લઈને સ્તુતિઓ, પ્રાર્થનાઓ જુદા જુદા છંદોમાં રચવામાં આવી છે, જે લોકમાનસમાં સુરક્ષિત રહીને આપણી પાસે પહોંચી છે. આ 3 સ્તુતિ પદ્યો અહીં પ્રસ્તુત છે. ગ્રંથના પ્રારંભમાં મંગલાચરણ કરવાની આપણી પરંપરા છે. આ દ્રષ્ટિએ આ મંત્રો તેમજ શ્લોકો દ્વારા સંસ્કૃતના અધ્યયનનું મંગલાચરણ કરીશું. એટલે કે જ્યારે કોઈ પણ લેસન કોઈ પણ વિષય શરૂ થાય છે સંસ્કૃતની અંદર, કોઈ કાવ્ય હોય કે કોઈ મહાકાવ્ય હોય કે કોઈ ગ્રંથ હોય, ઓકે, તો મંગલાચરણ કરવામાં આવે છે કે એ જે ગ્રંથ લખે છે કે વાંચે છે કે બોલે છે એ કોઈ પણ વિઘ્નો વગર આપણે સારી રીતે તેનો અભ્યાસ કરી શકીએ. તો આપણે પણ ધોરણ 9માં પહેલો પાઠ છે તો મંગલાચરણ રૂપે જ આનો સ્વીકાર કરીએ છીએ અને આપણો પણ જે અભ્યાસક્રમ છે સારી રીતે પૂરો થાય, આપણે સારી રીતે ભણીએ. ઓકે, તમારે બધાને સારા માર્ક્સ આવે એવું આપણે ભગવાનને, સરસ્વતી દેવીને પ્રાર્થના કરીએ છીએ. ઓકે, તો વૈદિકમનો જે પહેલો શ્લોક મંત્ર છે, અગ્નિમિલે પુરોહિતમ યજ્ઞસ્ય દેવમ ઋત્વિજમ હોતારમ રત્નદાતમમ. જો મેં અહીંયા સંધિ સાથે બોલ્યો છું, ફરીથી બોલું છું મંત્ર. અગ્નિમિલે પુરોહિતમ યજ્ઞસ્ય દેવમ ઋત્વિજમ, દેવમ પ્લસ ઋત્વિજમ, હોતારમ રત્નદાતમમ. તો હવે આનું ભાષાંતર જોઈએ કે અમે અગ્નિ દેવતાની સ્તુતિ કરીએ છીએ. ઓકે, અહીંયા જે મેં બધા શબ્દાર્થ લખેલા છે તો એ પણ બહુ જ મહત્વના છે. ઓકે, તો અમે અગ્નિ દેવતાની સ્તુતિ કરીએ છીએ, જે યજ્ઞના પુરોહિત દેવતા કેવા છે કે જે યજ્ઞના પુરોહિત દેવતા ઋત્વિજ, હોતા અને યાચકોને રત્નોથી વિભૂષિત કરનારા છે. કેવા છે? યાચકોને રત્નોથી વિભૂષિત કરનારા છે. તો અહીંયા જે યજ્ઞના દેવતા છે, યજ્ઞના દેવતા કોણ? તો અગ્નિ. તો અગ્નિ દેવની અહીંયા પ્રાર્થના કરવામાં આવી છે. ઓકે, હવે નંબર 2 છે અને થોડો ડિટેલમાં જોઈએ તો કેવા? તો જે યજ્ઞના પુરોહિત, તો જે યજ્ઞના પુરોહિત એટલે કે જે યજ્ઞનું કર્મકાંડ કરે છે તે વ્યક્તિ. પછી પુરોહિત એટલે કે આગળ વધનારા એવો પણ એનો અર્થ થાય છે. અનુદાન વરસાવનારા અને ઋત્વિજ એટલે કે સમયને અનુકૂળ યજ્ઞનું સંપાદન કરનારા. હોતા તો દેવોનું આહ્વાન કરવાવાળા અથવા આહ્વાન કરનારા. તો આ પ્રમાણે આપણે એનું ભાષાંતર કરી શકીએ છીએ. નંબર 2, અગ્ને વ્રતપતે વ્રતમ ચરિષ્યામિ તચ્ચકેયમ તન્મે રાધ્યતા ઇદમ અહમ અનૃતાત સત્યમુપૈમિ. જો આ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. આ યજુર્વેદનો છે. જે પહેલો મંત્ર હતો એ ઋગ્વેદનો હતો. આ જે બીજો મંત્ર છે તે યજુર્વેદનો છે. એટલે કે હે વ્રતોના અધિપતિ, કોણ છે? અગ્નિદેવ. તો હે વ્રતોના અધિપતિ અગ્નિદેવ શું કહે છે? વ્રતપતે વ્રતમ, કે હું વ્રતનું પાલન કરીશ, તે માટે હું સમર્થ બની શકું તેવી સિદ્ધિ કરી આપો. હું અસત્યમાંથી સત્યના માર્ગે જાઉં છું. ઉપાયમી એટલે કે માર્ગે જાઉં છું. જો બધા જ મેં શબ્દો અહીંયા લખેલા છે. ઓકે, વ્રતપતિ એટલે કે વ્રતનો સ્વામી. ફરીથી જોઈ લો કે હે વ્રતોના અધિપતિ અગ્નિદેવ, હું વ્રતનું પાલન કરીશ, તે માટે હું સમર્થ બની શકું તેવી સિદ્ધિ કરી આપો. હું અસત્યમાંથી સત્યના માર્ગે જાઉં છું. ઇદમ અહમ એટલે કે જુઓ આ હું, અનૃતાત, ઓકે, એવું એનું ભાષાંતર થશે. અનૃતાત સત્યમ ઉપેહી, હું અસત્યથી સત્ય તરફ પ્રયાણ કરી રહ્યો છું અથવા
સત્યના માર્ગે જાઉં છું. ત્રીજો મંત્ર છે જે યજુર્વેદનો છે. નમઃ સંભવાય ચ મયુભવાય ચ નમઃ શંકરાય મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય. જુઓ અહીંયા જે શબ્દ છે સંભવાય, મયોભવાય, શંકરાય, મયસ્કરાય, શિવાય અને શિવતરાય, એ બધા જ શબ્દનો એક જ અર્થ થાય છે કે સુખ આપનાર, સુખ કરી આપે છે તે. શિવનો અર્થ છે કલ્યાણ. ઓકે, શિવનો શું અર્થ થાય છે કે જે કલ્યાણ કરે છે. સમ એટલે પણ કલ્યાણ. તો અહીંયા એક જ અર્થ નીકળે છે કે નંબર 3, જેનાથી સમ કલ્યાણ કે સુખ જન્મે છે તેને, જેનાથી મયસ એટલે કે સુખ જન્મે છે તેને નમસ્કાર કરો. જે સમ એટલે કે કલ્યાણ કરે છે તેને નમસ્કાર કરો. અને જે શિવતરાય અતિશય કલ્યાણકારી છે, શિવતરાય એટલે અતિશય કલ્યાણકારી છે તેને નમસ્કાર કરો. ઓકે, હવે લૌકિકમમાં ચોથો શ્લોક છે, ચોથો મંત્ર છે. યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુત સ્તુવંતંતિ દિવ્યૈ સ્તવૈઃ વેદૈઃ સાંગ પદ ક્રમોપનિષદૈ ગાયંતિ યમ સામગાઃ ધ્યાનાવ્યસ્તિ તદ્ગતેન મનસા પશ્યન્તિ યમ યોગિનો યસ્યાંતમ ન વિદુઃ સુરાસુરગણાઃ દેવાય તસ્મૈ નમઃ. જુઓ, તે કે જેની બ્રહ્મા, વરુણ, ઇન્દ્ર, રુદ્ર અને મરુત દિવ્ય સ્ત્રોતો વડે સ્તુતિ કરે છે, પૂજા કરે છે. જેની વેદાંગો, પદપાઠ, ક્રમપાઠ તેમજ ઉપનિષદો સહિત વેદો વડે સામનું ગાન કરનારા ગાન કરે છે. તે કે જેનું ધ્યાનની અવસ્થાને લઈને ધ્યાના વ્યવસ્થિત તદ્ગતે, એનો અર્થ શું થાય છે કે તે કે જેનું ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત થયેલા યોગીઓના મન વડે દર્શન કરે છે. તે કે જેના અંતને દેવો અને દાનવો જાણતા નથી. શું કે યસ્યાન અંત ન વિદુઃ સુરા સુરગણાઃ. ઓકે, તો શું કહે છે કે તે કે જેના અંતને દેવો અને અસુરો જાણતા નથી તેના તેવા પવિત્ર દેવને નમસ્કાર કરું છું, હું નમન કરું છું. તસ્મૈ દેવાય નમઃ એટલે કે તેવા દેવ, પવિત્ર દેવને હું નમન કરું છું, નમસ્કાર કરું છું. પાંચમો શ્લોક છે. ભયાનામ ભયમ ભીષણમ ભીષણાનામ ગતિ પ્રાણીનામ પાવનમ પાવનાનામ મહોચ્ચૈ પદાનામ નિયંત્રંતુ ત્વમેકમ પરેશામ પરમ રક્ષકમ રક્ષકાનામ. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે કે જે ભયાનામ ભયમ એટલે કે ભયજનક સંજોગોમાં ભયરૂપ તત્વ, ભીષણમ ભીષણાનામ ભયાનક સંજોગોમાં ભયાનક, ગતિ પ્રાણીનામ એટલે કે પ્રાણી માત્રની ગતિ, પાવનમ પાવનાનામ પવિત્રમાં પવિત્ર, મહોચ્ચૈ પદાનામ નિયંત્રિમ તમેકમ મોટા અને ઊંચા પદોને કાબૂમાં રાખનાર, નિયંત્રણ કાબૂમાં રાખનાર, પરેશામ પરમ રક્ષકમ રક્ષકાનામ ઉત્તમોમાં ઉત્તમ અને રક્ષકોમાં રક્ષક એકમાત્ર તમે જ એટલે કે હે પ્રભુ તમે જ છો. અને છઠ્ઠો શ્લોક છે. વયમ ત્વામ સ્મરામો વયમ ત્વામ ભજામો વયમ ત્વામ જગત સાક્ષી રૂપમ નમામઃ સદેકમ નિદાનમ નિરાલંબમ ઈશમ ભવમ ભવાબોદીપોતમ શરણ્યમ વ્રજામઃ. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે આ. જોઈ લઈએ એનું ભાષાંતર કે અમે તમારું સ્મરણ કરીએ છીએ. વયમ ત્વામ સ્મરામો, અમે તમારું સ્મરણ કરીએ છીએ એટલે કે અમે તમને યાદ કરીએ છીએ. અમે તમારી ભક્તિ કરીએ છીએ એટલે કે ભજીએ છીએ. શું કહે છે? વયમ ત્વામ ભજામો, અમે તમારી ભક્તિ કરીએ છીએ. વયમ ત્વામ જગત સાક્ષી રૂપમ નમામઃ કે અમે જગતના સાક્ષી રૂપ એવા તમને નમસ્કાર કરીએ છીએ, નમન કરીએ છીએ. સદ એકમ નિદાનમ નિરાલંબમ ઈસમ, તમે એકમાત્ર સત્યનો ભંડાર છો. તમે કોઈના આધાર વિના
ઈશ્વર છો, એટલે કે કોઈના આધાર વિનાના ઈશ્વર છો, એટલે કે સ્વાવલંબી છો. અને તમે સંસારરૂપી સાગર ની પાર ઉતારનાર નાવ છો. કેવા છો? તમે સંસારરૂપી સાગરને પાર ઉતારનાર નાવ છો, જેની શરણમાં જવાનું યોગ્ય છે, એવા તમને અમે પ્રાપ્ત કરીએ છીએ. તો અહીંયા આ જે 6 મંત્રો છે લૌકિકમ અને વૈદિકમના, એનું ભાષાંતર આપણે અહીંયા પૂરું કરીએ છીએ. આશા રાખું છું કે તમને ભાષાંતરમાં સમજણ પડી હશે. ઓકે, તો હવે એનું સ્વાધ્યાય જોઈએ. સ્વાધ્યાયમાં પહેલો પ્રશ્ન છે અધોલિખિતાનામ પ્રશ્નનામ ઉત્તરાણી લિખિત, એટલે કે નીચે આપેલા પ્રશ્નોના જવાબ તમારે સંસ્કૃતમાં લખવાના છે. ઓકે, હવે બીજી ખાલી જગ્યા છે પ્રકોષ્ઠાત ઉચિતમ પદમ ચિત્વા વાક્ય પૂર્તિમ કરું, એટલે કે કાઉન્સમાં આપેલા યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. હું ફક્ત ડિટેલ જ આપું છું, જવાબ તમારે લખવાના છે. ઓકે, પછી પ્રકોષ્ઠગતમ પદમ પ્રયુજ્ય અધોલિખિતાની વ્યાખ્યાની પ્રશ્નાર્થ સ્વરૂપે પરિવર્તયત, એટલે કે કાઉન્સમાં આપેલા શબ્દ વડે તમારે પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. અને ચોથો પ્રશ્ન છે અધોલિખિતાના પ્રશ્નના માતૃભાષાયામ ઉત્તરાણી લિખિત, એટલે કે નીચે આપેલા પ્રશ્નોના તમારે માતૃભાષા એટલે કે ગુજરાતીમાં પ્રશ્નોના જવાબ લખવાના છે. અને 5 શ્લોક પૂર્તિ કુરુત, એટલે કે આપેલ શ્લોક જે છે એની પૂર્તિ કરવાની છે, એટલે કે શ્લોક પૂર્ણ કરવાનો છે. અને 6 ક વિભાગમ ખ વિભાગેન સહ યથારીત્યા સંયોજત, એટલે કે ક અને ખ વિભાગ જોઈન્ટ કરવાના છે, એટલે કે યોગ્ય જોડકા જોડવાના છે. તો આ રીતે આપણે અહીંયા આપણું જે પહેલું લેસન છે ધોરણ 9માં સમર્ચનમ એ અહીંયા પૂર્ણ કરીએ છીએ. તમારે તમારી નોટબુકમાં આ શબ્દાર્થ 3 વાર લખવાના છે અને પછી સ્વાધ્યાય તમારી નોટબુકમાં લખવાનું છે. થેન્ક યુ.